मित्रों अपने संस्कृत भाषा शीखवाना संकल्प साथ आगे वधी रहा छे अने जे वातनो उपक्रम करे छे के बीजी भाषा मातृभाषा सिवायनी भाषा ज्यारे शीखवानी होय छे त्यारे एमां कुल चार मुद्दाओ विशे जाणवानुं छे आपणे। एक तो ए भाषाना ध्वनि तत्व वर्ण ध्वनियों ने पछी एना पद रचना ने वाक्य रचना की बात करवानी होय छे। आ त्रण साधन छे, त्रणनी मदद थी आपणे अर्थनी अभिव्यक्ति करीए छीए, आपणा मनमां पड़ेला विचारो आपणा मनमां रहेली संवेदनाओ श्रोताने पहोंचाडीए छीए ने ए रीते आपणो वाव्यवहार भाषानो व्यवहार चाले छे, जीवननी घटनाओ बधी चालती रहे छे। अमे जे वाक्य रचना के जेनाथी अर्थनी अभिव्यक्ति थाय छे ए वाक्य रचना बाबते एक तात्विक मूलगामी प्रश्न पण विचारवा जोईए छे। सामान्य रीते आखी दुनियामां व्याकरण शीखवू पड़े बीजी भाषा जाणवा माटे एवी वात थाय, पण व्याकरण एटले शुं ए शब्द तो पकड़वो पड़े ने पहेलो। व्याकरण शब्दथी शुं अभिप्रेत छे અને કરવાનું શું જરૂરી છે એ બેની વચ્ચેની એક ભેદક રેખા પણ જાણવી જોઈએ। જેમ કે વ્યાકરણ શબ્દ પોતે જે આપણે કહી રહ્યો છે व्याक्रियन्ते शब्दाः अनेन शास्त्रेण। आ एक एवं व्याकरण एक एवं शास्त्र छे के जेना वडे शब्दों नु पृथक्करण करवामां आवे छे। जो जो हुं एक सूक्ष्म भेद तमने बताऊं छुं, व्याकरण जेम सिक्कानी बे बाजू होय ने एम व्याकरणनी पण बे बाजू होय छे, पण एक बाजूनो दुनियामां परिचय आपवामां आवे, बीजी बाजू कहेवामां आवती नथी। પાણીની શા માટે ભણવા જોઈએ એનું પણ એક રહસ્ય ખૂટ છે આમાંથી। સામાન્ય રીતે આપણે જે પ્રકારના વ્યાકરણના પુસ્તકોથી ભાષા શીખવા પ્રયત્ન કરીએ છીએ એનો એંગલ શું છે, પાણી બીનો એંગલ શું છે, આસમાન જમીનનો તફાવત છે। તો વ્યાકરણ શબ્દ પોતે શું કહી રહ્યો છે, પતંજલિ બહુ સરસ કેટલી વાતો કરી છે, એ શબ્દ પ્રમાણ કહા હોય યત શબ્દ આહ તદ અસ્માકમ પ્રમાણ। પાણી પતંજલિ કહે છે અમે કોણ, શબ્દ ને પ્રમાણ માનતા અમે, ચલો દાદા ને પૂછીએ, ચલો ગુરુપતિ ને પૂછીએ, એ વાળા અમે નથી, અમે તો શબ્દ ને જ પકડીએ કે બોલ શબ્દ તારો શું અર્થ છે। એટલે વ્યાકરણ એટલે શું એ સમજવા માટે કોષ ગ્રંથ ખોલવાની જરૂર નહીં, અથવા વડીલો ને પૂછવા જવાની જરૂર નહીં, આ વ્યાકરણ શબ્દ ને તોડી ફોડી કાઢો। તો એની અંદર વ્યાકરણમાં શું શું છે, બે ઉપસર્ગો પડે છે, બી પ્લસ આ પ્લસ કૃ ધાતુ, વિશેષેણ આક્રિયંતે, ઈ ઉપસર્ગ આ ઉપસર્ગ અને કૃ ધાતુ છે, તો વ્યાક્રિયંતે અને એનો અર્થ આપણે કરીએ છીએ પૃથક્રિયંતે, શબ્દોને પૃથકૃત કરવામાં આવે છે, અલગ પાડવામાં આવે છે, એનું નામ વ્યાકરણ। દાખલા તરીકે તમારી સામે રામસ્ય શબ્દ આવ્યો કે રામીણ એવો શબ્દ આવ્યો, તો વ્યાકરણ એના શબ્દનો અર્થ જે છે એ શબ્દના અર્થ મુજબ પૃથક્કરણનું કામ કરે છે, એનાલિસિસનું કામ કરે છે, ઇટ્સ અ એનાલિટિકલ ગ્રામર। એ એનાલિસિસ કરીને તમને કહે છે કે આને છૂટા પાડો, આમાં પ્રકૃતિ કઈ છે, આમાં પ્રત્યય કયો છે, એનો તમને બોધ કરાવે, એનું નામ વ્યાકરણ। એ ભેગા થાય તો રૂપ કહેવાય અથવા પદ કહેવાય, બરોબર છે। રામાયણમાં શું છે, તો રામ એવી પ્રકૃતિ છે અને ઈમ પ્રત્યય છે, તો
व्याकरण नु काम आ छे के शब्दों ने प्रकृति प्रत्ययमां विभाजित करीने तमने बतावे अने पछी तमारे जाणवानुं छे के आ षष्ठी विभक्तिना स्य प्रत्ययनो अर्थ शुं छे, राम ए प्रकृतिनो अर्थ शुं छे, तो तमे डिक्शनरी द्वारा कोश द्वारा जाणो कि दशरथस्य ज्येष्ठम अपत्यम, दशरथनुं मोटुं संतान एनुं नाम राम। एक ऐतिहासिक व्यक्ति एवो बधो अर्थ कोशमांथी तमने मळे। आ व्याकरण एक एनालिटिकल पासो, पृथक्करण करनारो पासो। कोण आ पासो? तो त्यारे आवे दिलीपभाई के ज्यारे मातृभाषा नु व्याकरण शीखता, कारण तमारी पासे वाक्यो छे, वाक्य नी अंदर पदो तैयार छे, पछी तमारे जाणवुं पड़े। सेकंड लैंग्वेज नी अंदर आथी ऊंधू थवुं जोईए खरेखर। ये सेकंड लैंग्वेज नो उपक्रम छे, मातृभाषा ने माटे बराबर छे कि भाषा शीखी लीधा पछी एमांथी अर्थ केवी रीते मळे जाणवो, त्यारे एनालिटिकल प्रोसेस में जवुं पड़े। पण खरेखर संस्कृत शीखनार व्यक्ति होय, जेने माटे सेकंड लैंग्वेज संस्कृत छे, एने माटे सिंथेसिस नो ग्रामर होवो जोईए, केवी रीते बधुं जोडाय छे ए जाणवानी जरूर छे आपणे। तो हवे छे आपणे एनी व्युत्पत्ति बदली काढवी पड़े। व्याक्रियन्ते इज इक्वल टू संयोज्यन्ते प्रकृति प्रत्ययाः अनेन शास्त्रेण व्याकरणम्। आए अभी व्युत्पत्ति का आपकी पड़े, जेनाथी प्रकृति प्रत्ययने भेगा करवामां आवे छे, संयोजन करवामां आवे छे। व्याकरण ए संयोजननी विद्या छे। व्याकरण शुं छे? ए संयोजननी विद्या छे। भेगू करवानी वात छे, संयोजन अने विस्तरण। जे हुं भाषा भणावुं छुं ते आ मार्ग उपर भणावानो प्रयत्न करुं छुं, केम के तमारी आ लक्ष्य भाषा तमारी सेकंड लैंग्वेज छे। फर्स्ट लैंग्वेज माटे પૃથક્કરણ બરાબર છે, એની અંદર શું થવાનું બધું કે એની અંદર તો ડાયાગ્રામ દોરવા જાવ, તો એનો ડાયાગ્રામ કેવો થઈને ઊભો રહે એ વિચારવું જોઈએ આપણે। કે આ આખી વાતને આમ એક મોટું વાક્ય હોય તો તમે એને મિનિમાઇઝ કરતા જાઓ છો, પછી ખાલી શેરો જ અર્થ જાણો, ખાલી રામનો જ અર્થ જાણો, જે આનંદ તમે ઉતરો ને તો યુ હેવ ટુ બિગિન વિથ થોટ। એક વિચાર છે, વિચારનું મારે રૂપાંતરણ કરવાનું છે, કે મારા વિચારની અંદર દશરથ પુત્રની વાત કરી છે અને તત સંબંધી કશું બીજી વાત કરી છે, એને લગતી કોઈ વાત કરી છે, તો આને માટે મારે પ્રકૃતિ આ લેવી પડશે, રામના રથની વાત કરવી છે તો તત સંબંધી પદાર્થ તરીકે સ્ય પ્રત્યય લેવો। એમ એમ કરીને જો વિચારનું મેં પ્રકૃતિમાં અને પ્રત્યયમાં રૂપાંતરણ કર્યું અને પછી સંયોજન કર્યું તો એમાંથી પદો બને છે, અલ્ટિમેટલી એમાંથી વાક્ય બને છે, જે વાક્ય ખાસું લાંબુ હોય છે। એટલે તમે આમ જોશો ને તો આ સંયોજનની વિદ્યા છે। વ્યાકરણ એ શું છે? અર્થનું રૂપાંતરણ કરવાનું છે, રૂપાંતરણ કરવા માટે પ્રકૃતિ પ્રત્યેનું સંયોજન કરવાનું છે, પદ રચના અને પછી અલ્ટિમેટલી વાક્ય રચના તરફ જવાનું છે। તો હું જે લાસ્ટ પીરિયડમાં વાત કરી ચૂક્યો છું કે ભાઈ ભાષામાં સાદું વાક્ય બની જાય એક વખત, સિમ્પલ સેન્ટેન્સ, એ સિમ્પલ સેન્ટેન્સનું પછી વિસ્તરણ કરવાનો પ્રસંગ આવે ત્યારે વિશેષણનો પ્રયોગ આવે, ટુ એક્સપાન્ડ। હું નહીં ધોઈને તૈયાર થયો, પછી મેં બેઝિક કપડાં પહેર્યા, પછી ઓર સારા લાગવા માંડ્યું, પછી કોટ પહેર્યો, સ્વેટર પહેર્યું, ટાઈ બાય બાંધી, પછી હેટ લગાવી, વધતો જઉં છું। એવી રીતે ભાષામાં સાદું વાક્ય તમે એકવાર બનાવી લો, પછી એને હાઉ ટુ એક્સપાન્ડ, એનો વિસ્તાર કેવી રીતે કરવો, તો એની વાત કરવાનો આ ઉપક્રમ છે। એટલે બરાબર આ બે વ્યાકરણના પાસા, એક સિક્કાની જે બે બાજુઓ હોય, એક એનું પૃથક્કરણાત્મક સ્વરૂપ છે અને એક એનું સંયોજનાત્મક સ્વરૂપ છે।
આપણે સંયોજનની દિશામાં આગળ વધી રહ્યા છીએ અને સાદા વાક્યનું મેં જે સ્વરૂપ તમારી સામે વર્ણવ્યું છે કે વોટ ઇઝ સિમ્પલ સેન્ટેન્સ સાદું વાક્ય શું હોય છે કે ક્રિયાપદ જેનો આત્મા છે ક્રિયા હંમેશા જન્ય છે એ ક્રિયાને કરનારા ક્રિયાના જનકો જે છે એ કારક છે ક્રિયાને કરનારા અને ક્રિયા પછીના તબક્કે આપણે કેવું પડે છે ક્યાં થઈ કયા સ્થળે થઈ કયા કાળમાં થઈ સ્થળ કાળની વાત કરવી પડે સાદા વાક્યની અંદર આટલું આવી ઊભું રહે તમારે સાદા વાક્યમાં જેનો પ્રવેશ થાય તે આટલું આવે છે ભાષાનું જે સાદું વાક્ય હોય સિમ્પલ સેન્ટેન્સ એમાં એક બે અને આ ત્રણ ક્રિયા અનિવાર્ય છે ક્રિયા અનિવાર્ય છે ક્રિયા જન્ય છે એઝ વેલ એઝ અમૂર્ત છે દેખાતી નથી પણ એને કરનારા કારકો એ મૂર્ત છે ફિઝિકલી તમે જોઈ શકો છો રામ રસ રાવણ વગેરે હવે આ સાદા વાક્યનો વિસ્તાર કરવા માટેની પહેલી ટેકનિક બીજું સ્ટેપ જે છે ભાષા શીખવાની એમાં વિશેષણનો પ્રયોગ તમારે શીખવાનો છે સેકન્ડ સ્ટેપ ઓફ આ ફર્સ્ટ સ્ટેપ છે તમારો સેકન્ડ સ્ટેપ તમારો હવે આ છે વિશેષણનો એટલે વિશેષણ કોણ આ એવો પ્રશ્ન થશે કોને વિશેષણ લગાડવાના તો સાદા
આપોજી ક્રિયા છે વાક્ય બની ધીસ ઇઝ સિમ્પલ સેન્ટેન્સ આટલું સાદું વાક્ય તો બની ગયું હવે આપણે આ વાક્યનો વિસ્તાર કરવો છે દેખીતી રીતે 1 2 3 ને 4 પદોનું આ વાક્ય છે બરાબર છે આપણે એનું પહેલા સાદું રૂપાંતર કરી લઈએ સીતા ઘટેન જલમ આનયતિ સીતા ઘડાથી પાણી લાવે છે બસ આપણે લીધી દેવી કે ક્રિયાપદ હમણાં ટચ કરી ગયો ક્રિયાપદ માટે વિશેષણ હોય પણ એની વાત હમણાં નથી કરતા બરાબર છે પણ આ ત્રણ જે કારકો છે ત્રણ ભેગા મળીને જે ક્રિયા કરે ત્રણેયના વિશેષણ આપણે બનાવી શકીએ એ ત્રણેયના આપણે પહેલા શીખવા છે અભેદ મૂલક વિશેષણ શીખવા છે કેવા અભેદ મૂલક વિશેષણ શું છે તો સીતા પાણી લાવે છે બરાબર કેવું પાણી લાવે છે આપણે ઘેર કોઈ મહેમાન આવે તો શું પ્રશ્ન પૂછે બાટલીનું પાણી છે કે ફ્રીજનું આપણે એક સિમ્પલ પાણીનો પણ પાછળ આપણે એક ગુણધર્મ કહીએ છીએ કેવું પાણી પીવા માંગશો એકદમ ચીલ્ડ વોટર જોઈએ તમારે તો હું કહું છું કે ઠંડુ પાણી લાવે છે સીતા ગળાથી ઠંડુ પાણી લાવે છે તો જે ઠંડક છે એ પાણીની અંદર રહે છે પાણીની બહાર રહે છે અભેદ થયો પાણી અને શીતળતા એ બે જુદા પદાર્થો નથી જુદી આઈટમ જ નથી તો અભેદ મૂલક વિશેષણ કેવા છે આવી રીતે સમજો ઊંચો રામ આવે છે તો રામના શરીરની બહાર ઊંચાઈ રહેતી નથી ઠીંગણો લક્ષ્મણ આવે છે તો ઠીંગુજી પણ એ લક્ષ્મણની બહાર નથી વામનઃ લક્ષ્મણઃ આગચ્છતિ એમ જ કેવું પડે લક્ષ્મણઃ માં જે લિંગ વચન વિભક્તિ હોય એના વિશેષણને લાગુ પાડી દેવા પડે યદી લક્ષ્મણઃ પુલ્લિંગ પ્રથમા એકવચન છે તેનું વિશેષણ વામનઃ પણ પુલ્લિંગ પ્રથમા એકવચન લાવો એમ એ જલમ આમાં યદી તમે કહો છો કેવું પાણી લાવે છે કેવું વિશેષણ હું દાખલ કરું છું શીતળ જળ લાવે ઠંડુ પાણી લાવે છે નવા માટે પાણી લાવતી હોય રામ ભાઈ કે હજી નવાનું બાકી હોય ફૂલ પાણી લાવે ઉષ્ણ પાણી લાવે નાતી વખતે પણ આ પ્રશ્ન પૂછો કે ઠંડા પાણી તો નાહી શકશો કે ગરમ પાણી જોઈશે તમારે પાણીનું વિશેષણ બોલવું પડે ભાગ વ્યવહારની અંદર એની જરૂર છે આપણે કે કેવું પાણી શીતલમ જલમ આનયતિ તો શીતળતા અને પાણી એનો સંબંધ કેવો છે અભેદ મૂલક અભેદ એના મૂળમાં રહેલો ભેદ નથી અભેદ મૂલક શબ્દ સમજો અભેદ એના મૂળમાં રહેલો શીતળતા અને પાણીમાં કેવો સંબંધ છે અભેદ સંબંધ છે અને અભેદ સંબંધ છે એટલે ચોખ્ખું હું એટલા માટે કહું છું વ્યાકરણની અંદર હું તર્કને ભેળી રહ્યો છું વ્યાકરણની અંદર તર્ક લાવીએ કેમ લાવીએ છે તર્કની કેમ જરૂર સમજવા સંસ્કૃત ગોખવાનો વિષય છે પણ સંસ્કૃત સમજવાનો વિષય છે એમ હું જ્યારે કહેતો હોઉં ત્યારે તર્કને કેમ લાવવો પડે કારણ કે એના થકી વાક્ય રચનાના નિયમો જનરેટ થાય છે તમે જેવો આ બોધ કરો તર્કની દ્રષ્ટિએ સમજવા કોશિશ કરો કે શીતળતા એ જુદી વસ્તુ જ નથી તો ઓટોમેટિક એનું જે વિશેષણ છે શીતળ શીતળ જળ લાવે એને કયા લિંગમાં વાપર કઈ વિભક્તિ લગાડવી અને કયું વચન ગોઠવવું એનો નિયમ પર આપણે કે જો બંને વસ્તુ એક જ હોય તો જલમ ને જો કર્મ જાહેર કરેલું હોય યદી આ કર્મ હોય અને કર્મ હોવાને કારણે બીજી વિભક્તિ વાપરતો હોય એ નપુંસકલિંગ હોય એ એક વચન હોય તો એના વિશેષણને પણ મારે એ જ લિંગ વચન વિભક્તિમાં મૂકવો કારણ કે અભિન્ન છે જુદો પદાર્થ જ નથી અહીં શીતલા જલમ તો થાય જ નહીં શીતલ જલમ પણ ના થાય પુલ્લિંગ ના વપરાય ન સ્ત્રીલિંગ વપરાય પાણી કેવું નપુંસકલિંગ છે તો એનું વિશેષણ જે છે એ ગુજરાતીમાં દેખાશે નહીં હોતું ને લિંગ વચન વિભક્ત પ્રત્યે કારણ કે આપણે બધું પાણીમાં કશું નથી નહીં નહીં તો દિલગીરિકા પાણીમાં દેખાય નહીં ને દેખાતું શીતલી પાણી પાણી કેવું સંસ્કૃતમાં જલમ
तो एनु अभेद मूलक जे विशेषण होय ठंडु एने पण तमारे अम प्रत्यय लगाड़वो पड़े शीतलम जलम आनयति। तो आ कर्म कारक ने विशेषण जोड़ी हवे गड़ो केवो एनी वात करो। चलो ताजे हां राम नी पत्नी जे भाई आप बजा तो माटी लेन जाइए तो पटराणी है सोना ना गड़ा दिन का ये पानी बराबर है सोना ना गड़ा। तो गड़ो शब्द जी से इन आगर सोना ना गड़ा दी सुवर्ण मय शब्द बनाओ पड़ से कब बनाओ पड़ से सुवर्ण मय। तो हवे आ कारण छे कारण कारक छे माटे तृतीय विभक्ति वापरी छे तमे एक वचन छे अने ए पुल्लिंग मां छे तो आ लिंग वचन विभक्ति एना अभेद मूलक विशेषण ने पण लगाड़ी पड़े सुवर्णमय एना घटे ना सीता सुवर्णमय एना घटे ना जलम आनयति સોનાના ઘડા વડે જુઓ ઘડો અને સોનાની ધાતુ એ બે અલગ નથી ત્યાં પણ અભેદ સંબંધ છે। તર્કથી વિચારવાનું કે આપણે જે વિશેષણ લાવીએ છીએ એ વિશેષણ કેવું છે ભેદમૂલક છે કે અભેદમૂલક। સાસુની વડ ખાવી હોય તો સીતા કઈ ભૂલ કરે કણવાળું મડલું લઈ નીકળે તરાડવા સાસુ ઘડી ગયા ખબર નથી પડતી આવા પાણી ના ઘેરા તો બધું ખાલી થઈ જશે। મન લોક તમારે એવું કેવું છે કે કાણા વાળા ઘડામાં પાણી લાવે છે તો હું શું કરીશ છિદ્રયુક્ત શબ્દ લઈશ છિદ્રયુક્ત એને ઘટે ને જલમાં આવે તરણ મૂર્ખી કેવી પડે આ મૂર્ખી છે ના તરણ પડે એટલે ઘડમ ના હવે તરણ પડેલું એ ગુણધર્મ પણ ઘડામાં અભેદ સંબંધ રહેલો છે છિદ્રયુક્ત હોવું એ ઘડાની બહાર રહેતું એ ઘડાની અંદર જ છે છિદ્ર તો એટલે આને જે લિંગ વચન વિભક્તિ લગાડ્યા હોય કર્ણ કારકને એ જ એના અભેદ મૂલક વિશેષને લાગુ પડે। કવિઓ બીજું ક્વેશ્ચન ઉદ્ગત આ જ કરે છે એના સુંદર મજાના 17 અક્ષરનો શિખરીણી ને 21 અક્ષરનો શ્રગધરા છંદ ને 19 નો શાર્દુલ વિગ્રહ તો આપરો એટલે બધા ભરવા કેવી રીતે વિશેષણ અને ભરકાડે એ લોકો બધું ચાર લીટીનો શ્લોક બનાવવા માટે તમે મોટે ભાગે ને સાધુ વાક્ય આટલા જ તરી હોય એ શ્લોકમાં જે મુખ્ય બેઝિક વાક્ય હશે એ બધા આટલી જ આઈડિયા હોય છે કેટલી સીધા કટેન જલમ આદયતિ બાકી નો પદ્યો પ્રપંચ પેલા ત્રણ પદ હશે ને કારણ બધા વિશેષણો થી બનાવેલો હશે કવિ કોઈ બી શ્લોક ને ઘેરથી ને એનાલિસિસ કરી જોઈ લેવું। હવે આપણે સીતા નું વિશેષણ કેવી સીતા કેવી સીતા રામ ની પત્ની સમાસ બનાવીએ રામસ્ય પત્ની ઇતિ રામ પત્ની રામની પત્ની હોવા પણ એ સીતાની બહાર રહેતું નથી મેરેજના સંબંધ સીતા બે અંદર જ છે બરાબર છે હોશિયાર સીતા એમ કેવું છે ભણેલી ગણેલી વિદ્વાન સીતા ભણેલા આવે છે તો વિદુષી સીતા વિદ્વત્તા પણ માણસના શરીરમાં અભેદ સંબંધે રહે છે સીતા કે વિદુષી સીતા ચતુર સીતા તો ચતુરે નામનો ગુણધર્મ પણ અભેદ સંબંધે રહે છે। સીતા આવે સ્ત્રીલિંગ છે જુઓ કેવી છે સ્ત્રીલિંગ પ્રથમા વિભક્તિ અને એક વચન તો લિંગ વચન વિભક્તિ એના વિશેષણને પણ સમાન રીતે લાગુ થાય બધા પ્રથમમાં જ જશે સ્ત્રીલિંગમાં જ ગોઠવવા પડશે। तो चतुरा सीता सुवर्णमयेन घटेन शीतलं जलं आनयति बराबर तमे कहे सेवा क्रिया विशेषण वापरी काढ झडपथी हे बताई दो तो एने माटे मे कीधु छे बधा अव्ययो होय छे एने माटे रेडीमेड फॉर्म होय छे एना कोई लिंग वचन विभक्ति विचारणा होता नहीं
ધીમે લાવે છે જલ્દી લાવે છે કુછ કહેવાનું ન લાવવાની ક્રિયાનું સ્વરૂપ કેવું છે લાવે છે તો ક્રિયા છે પણ ક્રિયાનું એક વિશેષણ ગોઠવવું છે તો ક્રિયાના વિશેષણ કેવા હોય ઝડપથી લાદા 5 મિનિટમાં પાણી લાવી દે બીજું કઈ કરવાનું નથી અટકું કરવાનું શું કરવાનું છે ઝટીથી ઝડપથી પાણી લાવે ઝટીથી ના રૂપો ના ચાલે જે ક્રિયા વિશેષણ હોય કેવા છે બધા અથવા જાડી પડી શીખતા હોય ધીમે ધીમે લાવે હટપડી તો શનૈહી આનયતિ સીતા ઘટેન જલમ શનૈહી માલા સ્વરૂપ આવડે બેનો
बालादान मालादान मेरे वाचो ये सो वदा नहीं एक वक्त रूप वाचो गोपाल ने दी मित्र मेरे वाचो चंद को क्यों किया एक बार मत जाओ हां क्लास में हमें आई नहीं ना हम रूप वाची ना बरोबर तो मालादान रूप क्या होता है माला माले माला मालाम माले माला मालया त्रिजी वक्त एक जन मशहूर है मालया गदा गदे गदाहा गदा गदे गदाहा गदया सुथाय त्रिजी त्रिजीमा गदया गदा वडे अने मारु क्रिया माटे ताडय ताडय की दशमु गण छे ताड धातु એને અય પ્રત્યે વિકરણ પ્રત્યે લાગ્યો ઈ જોડે કે તાડાયાથી એટલે મારે છે બરાબર છે હવે આ ગદાનો લોખંડી ગદા એવો શબ્દ વાપરો છે હં એની ગદાથી તો અયસ શબ્દ છે સંસ્કૃતમાં કયો છે અયસ એટલે લોડું भीम क्यों
જરૂરી ઠીક છે આ બરાબર હવે જો ત્યાં પણ શું છે બળ છે થી યુક્ત એમ કેવું છે તો વત પ્રત્યે છે કયો પ્રત્યે છે બળ વત જોજો હું એક બીજો નિયમ શીખવાડું વાળો વાળી વાળું બાજુ ઉમેરવો છે વાળો વાળી કે વાળો બળ વાળું બળ વાળી બળ વાળો તેનું વાત કરો પ્રત્યે છે વાત બુદ્ધિ વાળો એમ કેવું હોય ત્યાં મત પ્રત્યે વાળો વાળી કહેવા માટે બે સંસ્કૃત ભાષામાં પ્રત્યે એક વત અને એક મત પ્રત્યે તમે કેટલું સાહેબ અમે તો સમજ નથી પડતી વત ક્યારે વાપરવું મત ક્યારે વાપરવું તમારી સામે જ છે નિયમ તમે ધ્યાનથી જોવાનું શરૂ કરી દો હવે એક વખત પ્રકૃતિ જે હોય ને એનું સ્વરૂપ જોવું પડે જો અકારાંત હોય તો વત પ્રત્યય અને અ શિવાયના સ્વરથી અંત પામતો હોય તો મત લાગે સિમ્પલ હવે દાખલા તરીકે ધન વાળો એમ કેવું છે તો અકારાંત શબ્દ થાય ધન તો ધનવાન શબ્દ નહીં બને ધનવાન જ બનશે એ વત પ્રત્યય લાગશે અકારાંત પ્રકૃતિ હોય આની સામે જોઈ ચાલવાનું આ ઈ છે માટે મો બરાબર છે પછી એના રૂપો ચલાવો બલવાન બલવંતો બલવંતઃ બલવંતમ બલવંતો બલવતઃ બલવતા બલવદ્ભ્યાં બલવદ્ભિઃ બલવતે બલવદ્ભ્યાં બલવદ્ભ્યાં એમ કરીને એના રૂપો ચાલશે તો પુલ્લિંગ ભીમ પ્રથમા વિભક્તિ અને એક વચનમાં એ ચાલી રહ્યો છે તો બલવાન અથવા શૂર અથવા વીર અથવા ભયાનક વિકરાળ અથવા ગુસ્સે ભરાયેલો વિશેષણ શોધી વાપરે છે એટલે એ વાક્યમાં ચમક આવે છે ગમે તે જે વાપરી દીધું કે દાની ભીમ આપણે દાન કરવું એ ક્યાં અને માલ ઉઘેર એની વચ્ચે કઈ મેળ પડતો નથી એટલે કઈ ક્રિયા છે કયું પાત્ર છે કયું કેરેક્ટર છે એ મુજબ સીતા છે રાણી છે તેના આત્મસોનાનો વડો જ આપવો પડે બરાબર માટીના ઢીગરામાં પાણી લાવે એવું ના રખાય બીજી વાક્ય એટલે સાહિત્ય આપણે ભાષાના વિદ્યાર્થી હોવાથી માત્ર આ નિયમો જાણીએ છીએ કે ભાઈ અભેદમૂલક વિશેષણ એટલે સમાન લઈને વચન વિભક્તિ વાપરો પણ જોડે જોડે ભાષાના વિદ્યાર્થી હોવાની સાથે આપણે સાહિત્યના પણ વિદ્યાર્થીઓ છે માટે વિશેષણના ઔચિત્યનો પણ વિચાર કરવાનો શેનો વિચાર કરવાનો કે ભીમને માટે કયું વિશેષણ ઉચિત છે વાક્ય રચનાનો નિયમ તો ખરો જ કે ભાઈ અભેદમૂલક વિશેષણ હોય તો વિશેષ્યના જે લિંગ વચન વિભક્તિ હોય એના વિશેષણને લાગુ પડે વિશેષ્યના જે લિંગ વચન વિભક્તિ હોય તે એના અભેદમૂલક વિશેષણને લાગુ પડે બરાબર તો દુર્યોધન પુલ્લિંગ છે બીજી વિભક્તિ છે એક વચન છે તેના અભેદમૂલક વિશેષણને પણ પુલ્લિંગ બીજી વિભક્તિ એક વચન લગાડો દુર્યોધનમ દુર્જનમ દુર્યોધનમ બરાબર છે ભીમ કેવો છે તો ભીમના વિશેષણ લાવો પણ એવા વિશેષણ લાવો કે જે ભીમને શોભે ભીમને શોભે ભીમને માટે ઉચિત હોય એટલે વાક્યનો વિભક્તિનો નિયમ જાણવાની સાથે સાથે એના ઔચિત્યનો વિચાર કરી અને સાહિત્યના વિદ્યાર્થી બની જવાનું ત્યારે કેવા વિદ્યાર્થી બની જવાનું સાહિત્યના વિદ્યાર્થી બની જવાનું અમે તમારા બધા પેપરો તપાસીએ ને આન્સર ત્યારે વધતા ઓછા માર્ક આવવાનું રહસ્ય અહીં હોય છે કોઈક છોકરા એક્ઝેક્ટ શબ્દ વાપરે કોઈ એક્ઝેક્ટ ના વાપરે એક્ઝેક્ટ શબ્દ વાપરે એવું ટીચરના ધ્યાનમાં આવે તો બે માર્ક બધા છૂટે રહે સમજે
ક્લાસમાં બધું ઓછું જે માર્કનું માર્કિંગ આવે છે એના પરિણામો એના કારણોમાં ઉતરો તો કારણ આવું હોય ગુરુ પ્રત્યે બહુ જ ભાષાની યથાર્થ રીતે આપણી બતાવી છે તો આપણે ભાષામાં બે વસ્તુ શીખવાની વ્યાકરણના વાક્ય રચનાના નિયમ પણ જાણતા જવાના અને જોડે જોડે ઔચિત્ય વિચાર પણ કરતા જવાના અને એ વસ્તુ જોવાની ત્યાં કાલિદાસ ભવભૂતિ પાણ એ બધા ભણતા હે ત્યારે જોવાનું કવિએ શું કરે કયા સમયે શું કરી રહ્યા છે હવે તાળે તેની ક્રિયા વિશેષણ વિશેષ બોલો છે ખૂબ માને છે બે કલાક સુધી ટીચે ટીચે જ રાખે એને માટે વૃષભ છે કયો છે ખૂબ માને એ પણ આવી જાય છે વૃષમ તાળ હે હા ગાઢમ
નિબિડમ કરાલમ બીક લાગેલું છે. વીતો ઉપસર્ગ જો વિકરાળ શબ્દ છે ને એનો મૂળ શબ્દ કરાળ છે. આપવું ક્રિયા હોય તો આને આપણે શું કહીએ?
સંપદા દે બરાબર આ તો જવા માટેનું પ્રયોજન છે જવાની ક્રિયામાં આપણું આવતું નહીં એટલે સંપ્રદાયની ચતુર્થી નહીં આવે પણ હવે જે ચતુર્થી આવશે કે આવશે પ્રયોજનવાચક ચતુર્થી આવશે કિમર્થમ ગચ્છતિ એવો પ્રશ્ન આપણે પૂછીએ ને અમુક માણસ જાય છે આપણે સીધો સામે પ્રશ્ન પૂછીએ કે ક્યાં પ્રયોજન થઈ જાય છે ઓકે માની લો કે એને ટેસ્ટ કરવો છે શા માટે આવશે